नमस्कार दर्शक मित्रों, अब तक बुलेटिन में आप सबनु स्वागत छे। विगतवार समाचार जोता पहला जोईए आजना मुख्य समाचार। कोरोना मुवे बेकाबू बनता धोरण 10 नी परीक्षा रद्द करवामां आवी। राजकोट रेलवे स्टेशन खाते जोवा मळी पर प्रांतीय श्रमिकोनी लाइनो। गोंडल शहर अने तालुकामां कोरोनानो हाहाकार, होस्पिटल थई फूल। हवे जोईए समाचार विगतवार। कोरोनाना वधता केसोने ध्यानमां राखीने सरकारे सीबीएसई नी धोरण 10 अने 12 नी परीक्षाने लई मोटो निर्णय लीधो छे। धोरण 10 नी परीक्षाने रद्द करવામાં આવી છે અને તમામ વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં પ્રમોટ કરાશે। ધોરણ 12 ની બોર્ડની એક્ઝામ સ્થગિત રાખવામાં આવી છે। આ પરીક્ષાને લઈને 1 જૂનના રોજ રિવ્યુ કરાશે, જેમાં નક્કી કરાશે શું કરવું। પરીક્ષા લેવાની સ્થિતિમાં વિદ્યાર્થીઓને 15 દિવસ પહેલા એની જાણકારી આપવામાં આવશે, જે વિશે વધુ માહિતી આપવા જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા પ્રતિપાલ સિંહ ઝાલા। જી, ચોક્કસથી જણાવી દઉં કે દેશમાં જ્યારે કોરોનાની સેકન્ડ વેવ ચાલી રહી છે ત્યારે સંક્રમણ શક્તિ કોરોનાની સેકન્ડ વેવમાં ખૂબ જ ઝડપથી વધી રહી છે, જેને લઈ અત્યારે સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે। ખાસ સીબીએસઈ બોર્ડની જે 4 મહિના એક્ઝામ લેવાની હતી તેને હવે રદ કરવામાં આવી છે। ધોરણ 10 અને 12 ની સીબીએસઈની એક્ઝામને સરકાર દ્વારા રદ કરવામાં આવી છે। ખાસ 12 સીબીએસઈના 12 ધોરણની એક્ઝામ ઠલવાશે અને 10 ધોરણની રદ કરવામાં આવી છે। બુધવાર બપોરના ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલા વચ્ચે આ નિર્ણય લેવાયો હતો ચર્ચા બાદ, અને ત્યારબાદ હવે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ, ખાસ કરીને રાહુલ ગાંધી પણ ઈચ્છી રહ્યા છે કે સીબીએસઈની ધોરણ 10ની એક્ઝામને રદ કરવામાં આવે। જી, બીજી તરફ અત્યારે જોવા જઈએ તો સીબીએસઈ ધોરણ 10ના વિદ્યાર્થીઓને પ્રમોશન માર્ક આપી અને આગળ વધારવાના રહેશે, ત્યારે આમ જોઈએ તો 10 લાખ જેટલા સ્ટુડન્ટ આ એક્ઝામમાં ભાગ લેવાના હતા, જેને ધ્યાનમાં રાખી અત્યારે હાલ સીબીએસઈ ધોરણ 10ની એક્ઝામ રદ કરાઈ છે અને ધોરણ 12ની એક્ઝામ પાછળ ઠલાવવામાં આવી છે। કોરોનાની મહામારીથી સૌ કોઈ ચિંતિત છે ત્યારે ગુજરાતમાં કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજકોટમાં રોજીરોટી માટે આવતા પરપ્રાંતીય શ્રમિકોની રેલવે સ્ટેશન ખાતે લાંબી લાઈનો જોવા મળી હતી। આજરોજ પોરબંદર હાવડાની ટ્રેન 12:30 કલાકે રાજકોટ રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શ્રમિકોએ પોતાના વતન પરત ફરી રહ્યા હતા, જ્યાં તેમને થર્મલ સ્ક્રીનિંગ કરી સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરાવવામાં આવી રહ્યું હતું। हमारा प्रताप संतोष कुमार मौर्य 15 साल से रहते हैं और गांव में शादी के लिए जा रहे हैं। हमारा गांव प्रतापगढ़ जिला में भागीपुर है। घर पे सबके शादी विवाह है तो जाना ही पड़ेगा। किसी के भाई की शादी है, किसी की बहन की शादी है, किसी के भतीजे की शादी है तो जाना तो पड़ेगा ना। नहीं नहीं, डर के मारे नहीं जा रहे, क्योंकि ये सीजन ही लगन प्रसंग का है, इसके लिए तो जाना ही पड़ेगा। डर के मारे नहीं जा रहे हम लोग, इसके लिए तो 4-4 महीने पहले टिकट लेके बैठे हैं। हाँ, 4 महीने पहले टिकट लिए हैं। हाँ, काम मिल जाता है। રાજ્યભરમાં કહેર મચાવ્યો છે। ગોંડલ પંથકમાં પણ કોરોના મહામારીએ માજા મૂકી છે, ત્યારે ગોંડલ શહેર અને તાલુકામાં સતત કોરોના કેસોમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે ગોંડલની સરકારી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલો કોરોના દર્દીઓથી ભરાઈ ગઈ છે। સાથે જ ગોંડલ સિવિલ હોસ્પિટલમાં કોરોના ટેસ્ટ કરાવવા માટે લાંબી કતારો લાગી છે। રોજના 300 જેટલા લોકો કોરોના ટેસ્ટ માટે આવી રહ્યા છે, ત્યારે ગોંડલની સરકારી હોસ્પિટલમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે। દેશ અને રાજ્યમાં કોરોના વાયરસે ભરડો લીધો છે, ત્યારે કોરોનાથી બચવા તંત્ર દ્વારા અનેક જહેમતો હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે સાધુ સંતો પણ કોરોના મહામારીમાંથી વિશ્વને ઉગરવા માટે તપ જપ કરી રહ્યા છે। ત્યારે રાજકોટ પાસે આવેલ ચાંદલી ગામ ખાતે કોરોનામાંથી વિશ્વને ઉગરવા માટે મહંત મહેશ્વરી નાથજી દ્વારા 21 દિવસનું મૌન ધારણ કરવામાં આવ્યું છે। સાથે જ બપોરના 11 વાગ્યાથી 2 વાગ્યા સુધી ધૂમધકતા તાપમાં પોતાની આજુબાજુમાં 7 જેટલા હવનકુંડ સળગાવી વચ્ચે પોતે બેસીને તપ કરી રહ્યા છે। મારું નામ અનુપસિંહ રહુવા જાડેજા, ચાંદલી ગામમાં રહું છું અને ઘંટેશ્વર મહાદેવની મંદિર જે છે એમાં હું સેવા આપું છું, અને છેલ્લા 35 વર્ષથી હું આ ગામમાં શિક્ષક તરીકે હતો। નિવૃત્ત થયા પછી ભગવાનનું કાર્ય જેટલું થાય એટલું હું મારાથી પ્રયત્ન કરું છું। મા પ્રાણના ગુરુની હિસાબે પ્રતાપે મને ખૂબ શાંતિ મળી છે, માનસિક શાંતિ એની હિસાબે મને ભૂખ આવશે ઈશે મહેશ્વરી નાથજી ગુરુનું ખબર નથી, ગુરુ મહેશ્વરીનાથજી અને પણ અમે એને પ્રાણનાથજી ગુરુ કહીએ છીએ, નાથજી બાપુ કહી ઉલ્લેખ કરીએ છીએ, બોલાવીએ છીએ। વિશ્વ શાંતિ અને આ કોરોનાની મહામારીનો નાશ થાય એના માટે છે
અને માણસોમાં સદબુદ્ધિ આવે, ગામમાં સારું કાર્ય થાય એની હિસાબે માતા. મારું નામ રાયધનભાઈ ગરચર છે, હું રાજકોટ રહું છું. અહીંયા આ પૂજનીય વંદનીય એવા અમારા માતાજી યોગી શ્રી મહેશ્વરીજી ગુરુ ભજાનંદજી, જે અત્યારે કઠિન તપસ્યા કરી અને વિશ્વ મહામારી જે કોરોના ચાલી રહી છે એમાંથી આ સમસ્ત માનવજાતને મુક્ત કરવા માટે જે ધૂણી દખાવી અને 21 દિવસ માટે બેઠા છે, એની સેવા માટે અમે 2 દિવસની રજા હોય અને એના સેવાનો અમને આ લાભ મળે એ માટે હું અહીંયા આવ્યો છું. અને વિશ્વ કલ્યાણ અર્થે કે સમગ્ર વિશ્વ જે અત્યારે કોરોનાની મહામારીમાં જે પીડાઈ રહ્યું છે એમાંથી મુક્ત થાય એના માટે અમારા આ તપસ્વીની યોગી એવા મહેશ્વરીજી જે કાંઈ ધૂણી દખાવીને બેઠા છે એમાં સહભાગી થવા માટે અને લોક કલ્યાણ માટે આ ચાંદલી ગામ, સમસ્ત ગુજરાત, સમસ્ત ભારત અને વિશ્વને આમાંથી મુક્તિ મળે એવા પ્રયાસો સમસ્ત માનવજાતના કલ્યાણ માટે જે કરી રહ્યા છે એમાં અમે સહભાગી બનવા માટે અહીંયા આવ્યા છીએ. મારું નામ યોગી પ્રણવનાથ, ગુરુ શ્રી શ્રીનાથજી, શ્રી કંઠેશ્વર મહાદેવ મંદિર જે સ્વયંભૂ છે, અને હાલમાં અહીંયા સદગુરુ શ્રી મહેશ્વરીનાથજી ગુરુ શ્રી ભજનનાથજી દ્વારા સમાજ ઉત્થાન માટે, સમાજના ભલા માટે અને જે ઉત્તરોત્તર જે કોરોના જેવી કે એનકેન રીતે જે મહામારીઓ વધતી જાય છે અને હાલના સમયમાં જે કોરોનાનું સંક્રમણ અત્યંત વધારે ફેલાઈ રહ્યું છે, તો બ્રહ્મને સાધે સો બ્રાહ્મણા, સાધના કરે સો સાધુ, સત્કર્મ કરે સો સંત અને ત્યાગ કરે સો વૈરાગીની ઉપમા સમાન સદગુરુ શ્રી મહેશ્વરીનાથજીએ સપ્તધૂણીનું આકરું નિમ લઈ અને કોરોના જેવી મહામારીથી સમાજને છોડાવવા માટે ઈશ્વર પાસે એક પ્રાર્થના કરવા માટે 21 દિવસ સુધીનું તપસ્યાનું અહીંયા ચાલુ કરેલ છે. આ તપસ્યા લાસ્ટ ઇયર જ્યારે કોરોના ચાલુ થયો કે જે તે સમયે ફેલાવાની શરૂઆત થઈ ત્યારથી એક ધ્યેયથી ચાલુ છે તપસ્યા. દર ચૈત્ર મહિનાની અંદર નવરાત્રિની અંદર એકમથી ચાલુ કરવામાં આવે છે અને 21 દિવસ સુધી મૌનવ્રત સાથેની ધૂણી તપસ્યા થાય છે. આ ધૂણી તપસ્યા સવારે 11 વાગ્યે 7 ધૂણીનો તાપ, જેની અંદર અગ્નિ ચેતન હોય છે, અને ઉપરથી ભગવાન શ્રી સૂર્યનારાયણનો તાપ, આ બેની વચ્ચે કષ્ટ સહન કરીને તપસ્યા કરવામાં આવે છે કે જે તપને સાધુઓની અંદર આકરું એવું તપ કહેવામાં આવે છે. અને પૌરાણિક દ્રષ્ટિએ જો આપણે આ તપનું મહત્ત્વ જાણીએ તો જે તે સમયે મા સતી કે તા મા પાર્વતીજી ભગવાન શિવની પ્રાપ્તિ માટે આ જ રીતની ધૂણી તપસ્યા જે અગ્નિનારાયણની સાક્ષીએ કરતા હતા, એ જ નેમ સાથે સમાજનું કલ્યાણ થાય, ગ્રામજનોનું ભલું થાય અને કોરોના જેવી મહામારીમાંથી ઈશ્વર તમામ જીવોને છોડાવે એ હેતુથી સદગુરુ શ્રી મહેશ્વરીનાથજી દ્વારા અહીં ધૂણી તપસ્યા કરવામાં આવે છે. રાજકોટમાં કોરોના મહામારીએ અજગરી ભરડો લીધો છે ત્યારે શહેરમાં કોરોનાના દર્દીઓને ઓક્સિજનની તાતી જરૂર રહેતી હોય છે. હાલના સમયમાં તંત્ર દ્વારા રોજનું 65-70 ટન ઓક્સિજન સિવિલ સમરસ અને ખાનગી હોસ્પિટલના દર્દીઓને પૂરું પાડવામાં આવે છે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમજ ઓક્સિજનની હાલની સ્થિતિ પર વધુ પ્રકાશ પાડવા જયદિત્ય મેડિકલ ગેસીસ એજન્સીના સંચાલક લકીરાજસિંહ રાણા સાથે અબ તકે મુલાકાત લીધી હતી. નાના લકી રાજસિંહ વનરાજસિંહ, જયદિત્ય મેડિકલ ગેસીસ. બહુ ખરાબ છે, લિક્વિડની શોર્ટેજ ફૂલ છે. 500-600 બોટલ સાપર મેટોડા, 7-8 જણાનો સ્ટાફ છે અને 30-35 હોસ્પિટલ છે. 90-100 માટે સરકારે રસ્તો કર્યો છે. અત્યારે ઇન્ડસ્ટ્રીઝ જે ગેસીસ આવતા હતા એના પર ટોટલી સ્ટોપ લગાડી દીધો છે. 24 મેડિકલમાં સપ્લાય કરવાનું. મારું નામ પ્રહલાદ ચાલુભા ચુડાસમા, હું અહીંયા શિવ આશીષ સેન્ટિંગથી ધંધો કરું છું. એટલે આપનો પરિચય તો હું કહેવા માગું છું કે આ લોકોની જે મહેનત છે, મહેનત એટલી છે કે સવારના આવે છે, સવારે 6 વાગે આ લોકો એક જ ટાઈમ જમે છે અને સેવા જ કરે છે, એટલી તંત્રની મહેનત કરે છે. અરે પબ્લિક તમે જુઓ, સવારથી લાઈન લાગે છે, 15-20 માણસો હોય, 25 માણસો હોય, રાત્રે તમે આવો તો 40-50 માણસો હોય, રોતા માણસો આવે છે, બૈરા હારા હારા ઘરના. આશા લઈને જેટલી આ લોકો તો એટલી મહેનત કરે છે કે ભાઈ દુઃખમાં સહભાગી માણસો, એમ કે દુઃખમાં સહભાગી બને એવા માણસો છે અને જમવા એક જ ફેરી જાય છે, તંત્રણ મહેનત કરે. દાદરનગર હવેલી પોલીસને આંતરરાજ્ય ટોળકી દ્વારા કરવામાં આવતી મોબાઈલ ચોરીના 7 આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે અને 103 મોબાઈલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે જેની અંદાજિત કિંમત 15 લાખ થાય છે.
તેમજ પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ અધિક્ષક હરેશ્વર સ્વામીની અધ્યક્ષતામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મોબાઈલ સ્નેચિંગના આરોપીને ઝડપી પાડી તેમની પાસેથી મોબાઈલ કબજે કરી મોબાઈલના માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા. હા, આપકા નામ? મે રહેતા હું રાકેશ વિજય ભાવેશકર, મેરા નામ હૈ. હા, તો મે રહેતા હું આમલી મેં. હા, તો જૈસે મેરા શિપ કંપની કા ખતમ હુઆ, મેં ઘર પે જા રહા થા, तब एक बाइक से मेरा मोबाइल छीन लिया. दो आदमी था, शाइन गाड़ी था, तो छीन लिया था. उसको हुआ 10 महीना. तो अभी सिलवासा पुलिस ने जो स्नैचिंग वाला जो गैंग है उनको सबको पकड़ लिया है, और उनका मेरा मोबाइल आज मिला है. तो सिलवासा पुलिस का धन्यवाद. अभी तो मैं लिया था 19,500 में, अभी उसका प्राइस है 25,000 अभी आज के टाइम में. उम्मीद तो नहीं थी, मतलब मैं तो छोड़ दिया था. 10 महीना हुआ था, मतलब लॉकडाउन जैसा हो गया, मतलब लॉकडाउन के बाद जैसा खुल गया उसके बाद में मेरा मोबाइल. બાબા સાહેબ આંબેડકરની 130મી જન્મ જયંતિ છે ત્યારે રાજકોટના જિલ્લા પંચાયત ખાતે આવેલ બાબા સાહેબની પ્રતિમાને ભાજપના હોદ્દેદારોને જિલ્લા પંચાયતના પ્રમુખ પોપતભાઈ બોદર દ્વારા ફૂલહાર કરવામાં આવ્યા હતા. સાથે જ કોરોના મહામારીના પગલે સમગ્ર કાર્યક્રમ સાદગીથી ઉજવવામાં આવ્યો હતો. આ તકે ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આજે આપણા દેશના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 130મી જયંતિ જન્મજયંતિ નિમિત્તે અમે જિલ્લા પંચાયતની અંદર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને અમે ફુલાર કર્યા અને નમન કર્યું, અને દેશવાસીઓ માટે જે બાબા સાહેબે જે કાંઈ ઘડતર કર્યું, બંધારણ કર્યું, એ માટે આ દેશ અને રાજકોટ જિલ્લા પણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે, એમને વંદન કરે છે. આ દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ જન્મજયંતિ છે. રાજકોટ શહેર ભાજપ દ્વારા દર વર્ષની જેમ બાબા સાહેબ આંબેડકર જેની પ્રતિમાએ પુષ્પાંજલિ કરી અને આપણને જે રાહ ચીંધો છે, રાહ ઉપર ચાલવાનો પ્રયાસ સૌ કાર્યકર્તા કરે એ દિશામાં અહીંયા અમે પુષ્પાંજલિ કરીએ છીએ. બાબા સાહેબ આંબેડકરે આ દેશનું બંધારણ ઘડ્યું છે અને એટલું બધું સચોટ બંધારણ છે કે આ દેશ આજે એક એકતાથી એની ઉપર ચાલી રહ્યો છે. ત્યારે આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિએ પુષ્પાંજલિ કરી અને હું આજે બધા કાર્યકર્તાને વિનંતી કરું છું કે બાબા સાહેબ આંબેડકરે આપણું જે બંધારણ છે એ બંધારણનો અભ્યાસ કરીને એ દિશામાં આપણે સૌ ચાલવાનો પ્રયત્ન કરીએ. ભારતના બંધારણના ઘડવૈયા અને એક એવું બંધારણ કે સમગ્ર વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ બંધારણ એટલે કે ભારતનું બંધારણ, અને એમના ઘડવૈયા એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમનું પોતાનું સમગ્ર જીવન એ જ એક દરેક સમાજને ખૂબ સારો મેસેજ આપે છે. પોતાના જીવનમાં સંઘર્ષ કરીને દરેક સમાજ માટે જેમણે પોતાનું જીવન ન્યોછાવર કર્યું હતું એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આજે જન્મજયંતિ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અને ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર દ્વારા આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને એક ખાસ શ્રદ્ધાસુમન અર્પણ કરેલ છે. સાહેબ આંબેડકર એ માત્ર કોઈ એક સમાજ પૂરતા નહીં, પરંતુ દરેક સમાજના તે નેતા હતા. દરેક સમાજના નાના વ્યક્તિથી લઈને યુવાનો, બહેનો, મધ્યમ વર્ગના લોકો માટે તેઓને કાયમી ચિંતા રહેતી. સમાજનો સર્વાંગી વિકાસ કઈ રીતે થાય તે માટે નીતિ નિયમો કેવા હોવા જોઈએ, કયા પ્રકારનું બંધારણ હોવું જોઈએ, એ બંધારણને ધ્યાનમાં રાખીને તેઓએ પોતે બંધારણનું રચ્યા હતા, બન્યા હતા, અને જેમણે બંધારણની સમગ્ર વિશ્વએ પણ નોંધ લીધી હતી. કેશોદ શહેરમાં ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની 130મી જન્મજયંતિ નિમિત્તે ચારચોક વિસ્તારમાં આવેલી પ્રતિમાને ધારાસભ્ય દેવાભાઈ માલમ, સુધરાઈ પ્રમુખ લાભુબેન પીપલિયા સહિતના આગેવાનોએ હારતોરા કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. ધારાસભ્યને શહેર ભાજપ દ્વારા વાહન ચાલકોને માસ્ક વિતરણ કરીને કોરોના મહામારી વચ્ચે સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી હતી. કોરોના મહામારી વચ્ચે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ગાઈડલાઈન મુજબ ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મજયંતિ સાદાઈથી ઉજવવામાં આવી હતી. દર વર્ષે યોજાતી રેલી તથા અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યા હતા. વાલારા શહેર ભાજપના પ્રમુખ કેશોદ 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસના અનુસંધાને આજ રોજ 130મી બાબા આંબેડકર જન્મજયંતિ નિમિત્તે સફાઈનું અભિયાન અને બાબા સાહેબના હારતોરાનો કાર્યક્રમ તેમજ આજરોજ માસ્ક વિતરણનો પણ કાર્યક્રમ કરેલ છે. અને સૌ જનતા કોવિડ 19ને અનુલક્ષીને સૌ કાળજી લે એવી નમ્ર અપીલ.
દીવ નગરપાલિકાના પ્રમુખ હિતેશ સોલંકી દ્વારા હેન્ડીક્રાફ્ટ વર્ક માટે બાંધકામ કરવાની પરમિશન લેવામાં આવી હતી, જ્યાં તેમના દ્વારા રિસોર્ટ બનાવવામાં આવ્યો હોવાની દીવ કલેક્ટર સલોની રાયને જાણ થતા બાંધકામ તોડવાનો આદેશ કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં હિતેશ સોલંકીએ દીવ કોર્ટમાં અરજી કરી હતી, જેમાં હિતેશ સોલંકીને કોઈ રાહત ન મળવા પામી હતી અને બાંધકામ તોડવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેને લઈ ગેરકાયદેસર થયેલ બાંધકામ તોડવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. રાજ્યભરમાં કોરોના વાયરસે ભરડો લીધો છે ત્યારે દિવસે ને દિવસે કોરોનાનો સંક્રમણમાં વધારો થઈ રહ્યો છે અને હોસ્પિટલ ભરાવા લાગી છે. ત્યારે લુણાવાડા તાલુકાના મલેકપુર પ્રાથમિક શાળામાં કોવિડ કેર સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. કોરોના દર્દીઓને પ્રાથમિક સારવાર ઝડપથી મળી રહે તે હેતુથી આ કોવિડ સેન્ટર શાળામાં શરૂ કરવામાં આવ્યું છે. આજરોજ મલેકપુર પગાર કેન્દ્ર શાળા ખાતે મહીસાગર જિલ્લાના આરોગ્ય વિભાગની સૂચના અનુસાર માનનીય TDO સાહેબ શ્રી અને આરોગ્ય PSC મલેકપુરના અંતર્ગત હાલ જે કોરોના મહામારી ચાલી રહી છે ત્યારે રાજ્યમાં દિવસે દિવસે કોરોનાના પેશન્ટ વધે છે ત્યારે સરકારી તંત્ર અગમચેતીના રૂપે અગમચેતીથી વ્યવસ્થા કરી રહી છે ત્યારે લુણાવાડા તાલુકાના 7 PSC ખાતે આજથી કોવિડ સેન્ટર શરૂ કરવાના આયોજનના ભાગરૂપે મલેકપુર PSC અંતર્ગત મલેકપુર પગાર કેન્દ્ર શાળા ખાતે 4 બેડથી આ સુવિધા શરૂ કરવામાં આવી છે. આગામી સમયમાં વધારે જરૂરિયાત પડે તો પણ તંત્ર આ માટે સજ્જ છે અને આ સુવિધાથી લોકોને ગામમાં જ સુવિધા મળી રહે PSCના નજીક એ રીતે સરકારનો અભિગમ છે અને તેને અનુરૂપ અહીં તંત્રએ આજથી શરૂઆત કરી છે. આપનું નામ? આચાર્ય શ્રી રમેશચંદ્ર જે પટેલ, મલેકપુર પ્રાથમિક શાળા. અબડાસા જિલ્લામાં વધી રહેલા કોરોનાના કેસના પગલે વેપારીઓ દ્વારા પોતાના ગામની બજારોમાં અડધો કે આખો દિવસ ધંધા રોજગાર બંધ રાખવામાં આવી રહ્યા છે. ત્યારે પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં પણ દર્શનાર્થીઓ ભાવિકો માટે આશાપુરા માતાજીના દર્શન માટે મંદિરના દ્વાર બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ગામના વેપારીઓ પણ સ્થાનિક ગ્રામ પંચાયત સાથે બેઠક યોજીને બપોર બાદ તેમના રોજગાર ધંધા સ્વૈચ્છિક રીતે બંધ રાખી લોકડાઉનની શરૂઆત કરી દીધી છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન અહીં મોટી સંખ્યામાં ભાવિકો દર્શન માટે આવતા હોય છે ત્યારે મોટી સંખ્યામાં ભીડ સર્જાતી હોય છે, પરંતુ સતત બીજા વર્ષે પણ કોરોનાના લીધે મંદિર તેમજ બજારો બંધ રહેતા ભાવિકોથી ધમધમતી બજાર સુમસાન જોવા મળી હતી. આજ રોજ અત્તાના મઢ ગામ સ્વયંભૂ લોકડાઉનમાં જોડાયું છે. વર્તમાન સમયમાં કોરોનાની મહામારી જ્યારે માજા મૂકી છે ત્યારે માતાના મઢમાં પણ 12-13 કેસ એક્ટિવ છે. એની ગંભીરતાને ધ્યાનમાં લઈ ગામના સૌ આગેવાનો વેપારીઓ સંપૂર્ણ સહયોગ અને સાથ સહકારથી 8 દિવસ માટે આંશિક લોકડાઉન જાહેર કરેલ છે. આપ જોઈ શકો છો કે અત્યારે માતાના મઢ જે 24 કલાક ધમધમતું વિસ્તાર છે, જે મુખ્ય બજાર નિંદિત વધતા કેસને કારણે ગામની અંદર આરોગ્યની ટીમ સતત સક્રિય છે. એક વર્ષથી માતાના મઢ PSCનો સ્ટાફ પોતાના જીવ જોખમમાં મૂકી અને ગામની સેવા કરી રહ્યો છે. ગામ એમના ઋણમાંથી ક્યારેય પણ મુક્ત નથી થઈ શકે અને ગામમાં 80% રસીકરણ પણ થઈ ગયું છે. એટલે બહુ સારી રીતે ગામ લોકોએ અત્યારે અને ગંભીરતાથી લઈ ને વધુમાં વધુ હજુ પણ લોકો આમાં સહયોગ આપે અને પોતાનો સ્વયંભૂ માસ્ક પહેરે, સોશિયલ ડિસ્ટન્સ જાળવે અને કામ સિવાય બહાર નીકળે એવા ગામજનોને. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના જય સર્જિકલ હોસ્પિટલમાં 13 વર્ષના કિશોરના પેટમાંથી ઓપરેશન કરી 10 કિલો જેટલા વજનની ગાંઠ સફળતાપૂર્વક કાઢી બાળકનો જીવ બચાવવામાં આવ્યો હતો. બાળકને છેલ્લા 3 વર્ષથી પેટમાં દુખાવો થતો હતો. હું ડોક્ટર પ્રવીણ પ્રજાપતિ, જય સર્જિકલ હોસ્પિટલ લુણાવાડા. મારે ત્યાં 13 વર્ષનું એક બાળક બતાવવા માટે આવ્યું હતું. એનું પેટ ફૂલ્યું હતું. છેલ્લા 3 વર્ષથી ધીમે ધીમે એનું પેટ ફૂલતું હતું. અહીંયા તપાસ કરતાં ખબર પડી કે પેટમાં પાણીની ગાંઠ છે અને સોનોગ્રાફી કરાવી, સિટી સ્કેન કરાવી તો ખબર પડી કે પાણીની મોટી ગાંઠ છે પેટમાં. એટલે એ પેટ એ દર્દીને સમજાવી અને એનું ઓપરેશન કર્યું. તો ઓપરેશન કરતાં પેટની અંદરથી 10 કિલોની મોટી ગાંઠ પાણીની મળી. 13 વર્ષની ઉંમરમાં 10 કિલોની ગાંઠ બહુ મોટી કહેવાય અને આટલું મોટું ગાંઠ લઈને બાળક ફરતું હતું અને કાઢ્યા પછી ઘણી રાહત છે. અત્યારે બાળકને એક અઠવાડિયું થવાયું છે. આજે ખાતું પીતું કરી નાખ્યું છે, પણ આ બહુ જવલ્લી જોવા મળતી ઘટના છે અને બાળક સારું છે, ત્યાં તંદુરસ્ત છે. તો આ હતા આજના અબ તક બુલેટિન. કાલે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો અબ તક. નમસ્કાર.